કાલા સ્વાધ્યાય પોથી કલરવ ગુજરાતી પર્યાવરણ ધોરણ એકમાં આપણે બીજા સેમિસ્ટરનો પાઠ આઠ પાન નંબર 111 ઉપર આપણે પાઠ આઠ સ્વાધ્યાય પોથીમાં હવે પૂરીશું. હું તો મોટો થઈશ એટલે અહીંયા ચિત્ર જુઓ ને ચિત્રની અંદર રહેલા શબ્દ વાંચો. તમને અહીં ચિત્ર આપ્યા છે અને તે શું કામ કરે છે આપણે આગળ પાઠ્યપુસ્તકમાં શીખી ગયા કે આપણે આપણા ભવિષ્ય જે કામ કરે છે વ્યવસાયકારો કહેવાય તેમના જુદા જુદા વ્યવસાય તમને આપ્યા છે. આ ફુગ્ગાવાળો છે, શું વેચે છે? ફુગ્ગા. આ ઘરનું ચિત્ર છે. આ મોજા અને આ બૂટ. આ વાળંદ છે અને હાથમાં શું છે? કાતર. ફુગ્ગા લેવા કોણ ઊભું છે? છોકરો અને છોકરી. અહીંયા પંખી છે, આ ગાય છે અને આ શું છે? કોવાળ છે. અહીંયા કડીઓ છે, આ શું ગોઠવ્યું છે? ઈંટ ગોઠવી છે. નીચેના ચિત્રમાં લુહાર છે, એના હાથમાં શું છે? હથોડી છે. આ મોચીનું ચિત્ર છે. મોચી શું બનાવે છે? બુટ ચપ્પલ બનાવે છે, સીવે છે. આ સુથાર છે, એના હાથમાં શું છે? એનું સાધન કરવટ. આ પ્રમાણે તમને કયું વ્યક્તિ શું કામ કરે છે અને કયું સાધન વાપરે છે એ તમને અહીં ચિત્રમાં દર્શાવ્યું છે. પાન નંબર 112 પર પ્રશ્ન બીજો આપ્યો છે કે તમે મોટા થઈને શું બનશો? તમારા મિત્રને કહો હવે તમારે મોટા થઈને શું બનવું છે. એ તમારે જ્યારે ભણી ગણીને મોટા થશો ત્યારે તમે નક્કી કરજો કે તમારે શું બનવાનું છે. તમને અહીં ચિત્ર આપ્યા છે ને એમાં તેમને એના નામ આપ્યા છે. પાન નંબર 113 પર પ્રશ્ન ત્રીજો, નીચે આપેલા પ્રશ્નોના મૌખિક ઉત્તર આપો. બાળકો આપણે પ્રશ્નોના જવાબ તમારે મૌખિક ઉત્તર આપવાના છે. પહેલું, ચંપલ સીવે બનાવે તેને શું કહેવાય? તો જવાબ લખવાનો મોચી. બીજું, ઘર કોણ ચણે? તો કડિયું. ત્રીજું, અનાજ કરવટ કોનું ઓજાર છે? તો સુથારનું આવે. ચોથો પ્રશ્ન, વાળ કાપે તેને શું કહેવાય? તો વાળંદ કહેવાય. પાંચમું, વાહન ચલાવે તેને શું કહેવાય? તો ડ્રાઈવર. છઠ્ઠું, આકાશમાં વિમાન ઉડાડે તેને શું કહેવાય? તો પાયલોટ. બીમાર પડે તો દવા લેવા કોની પાસે જઈએ? ડૉક્ટર પાસે. અને માટલું કોણ બનાવે? તો કુંભાર. બાળકો આ પ્રમાણે તમારે પ્રશ્નના જવાબ તમારે લખવાના હતા. મેં તમને પાઠ્યપુસ્તકમાં લખાવ્યા હતા, તમારે એ પ્રશ્ન નોટમાં તમે લખી દીધા હશે. પ્રશ્ન ચાર, નીચેના વ્યવસાયકારોને તમે જોયા હોય તો લીલા રંગ અને ના જોયો હોય તો લાલ રંગ પૂરો જોવો. તમને અહીં દુકાનદાર બતાવ્યો છે, મીઠાઈની દુકાન પર વેચતો સુથાર બતાવ્યો છે, કડીઓ છે, વાળ કાપતો વાળંદ છે, લુહાર છે, ટપાલી આપતો ટપાલ આપતો ટપાલી છે, કુંભાર, ધોબી અને ખેડૂત. આ બધા ચિત્ર તમને અહીં આપ્યા છે, તમે આ બધાને ઓળખો જ છો એટલે મેં અહીં બધામાં લીલો રંગ કર્યો છે. પાન નંબર 114 ઉપર વાંચો અને રંગ પૂરો. નમૂના પ્રમાણે તમારે રંગ પૂરવાનો છે. તો જો અહીંયા ઝઝબલાનો ઝજ હોય ત્યાં તમારે આ પ્રમાણે રંગ પૂરવાનો છે. એવી રીતે ઘડિયાળનો ઘ હોય તમારે ઘમાં રંગ પૂરવાનો છે. એવી રીતે હમાં અને અડામાં પણ તમારે જ્યાં હોય એ સંખ્યા ત્યાં તમારે એ ગોળમાં રંગ પૂરવાનો છે. મેં તમને ઉપર નમૂનો બતાવ્યો એ જ પ્રમાણે તમારે અહીં ઉત્તરના ઉમાં અને ઉનના ઉનમાં પણ મેં તમને રંગ પૂરી બતાવ્યો છે એ પ્રમાણે તમારે રંગ પૂરવાનો છે. છઠ્ઠો પ્રશ્ન, મેદાનમાં જઈને રમત રમતા મૂળાક્ષરને ઓળખો. અહીં તમને મૂળાક્ષર આપ્યા છે, તમારે વાંચવાના છે અને તમારે રમત રમવાની તમારે એને ઓળખવાના છે અને બોલવાના છે. પાન નંબર 116 ઉપર સાતમો પ્રશ્ન, અક્ષર ઓળખો અને રંગ પૂરો. તમને અહીં ઝ ઝ ઝબલાનો જ આપ્યો છે, એના પરથી કયો અક્ષર આવે? ઝવેરાત અને ઝાડ. તમારે આવી રીતે પહેલાં ઝમાં રંગ પૂરવાનું છે અને શબ્દનું વાંચન કરવાનું છે. હ હરણ હાથ. ઘ ઘરનો ઘ ઘર અને ધણ અને શું કહેવાય? ધણ. અડ તો અડમાં આ શું છે? ફળ છે અને હળ. તો આ પ્રમાણે તમારા શબ્દનું વાંચન કરીને આપેલા મૂળાક્ષરોમાં તમારે રંગ પૂરવાના છે. શબ્દ વાંચો. તમને પ્રશ્ન આઠ આપ્યો છે, શબ્દ વાંચો. પાન નંબર 117 ઉપર તમારે શબ્દ વાંચતા શીખવાનું છે. હું વાંચું છું, તમે પણ વાંચજો. ઝાડું, લાડુ, સૂરજ, પછી શું છે? કબૂતર, જાસૂદ, તુલા, પૂર, ખુશ, ખુરપી, ખુમારી, ગુજરાત, ચાબુક, તુલસી, સુખડી, પુલાવ, ખજૂર, જૂઠ, દૂધ, પૂંજા, ઝૂલણ, સુપડી, નુપુર, બૂટ, સુરણ, દૂરબીન,
सूरत, कुमार, दुकान, नाजुक, कुदरती, मजूर, सूडी, सूटकेस, फूलदानी, पूरी, सूचन, नूतन, घुघरी, जूई अने फूलवड़ी, फूलवड़ी छे। तो आ शब्द तमारे वाँचता शीखवानु छे। हवे नीचे पण तमारे प्रश्नोमां वाँचन करवानु छे। खेडूत विषे आप्युं छे के खेडूत हळ चलावे छे, खेडूत हळ चलावे, ખેતર ખેડી અનાજ પકવે, ખેતી કરે, ખેડૂત ખેતી કરે, દરજી વિશે કીધું છે, દરજી ઝપલું બનાવે, ખમીસ સીવે, બટન ટાંકે, દરજી સલવાર બનાવે। તો આ વિશે આ રીતે તમને બધા વ્યવસાયકારોની વિગત આપી છે અને તે શું કામ કરે છે તે તમને દર્શાવ્યું છે। એ પ્રમાણે તમારે એનું વાંચન કરવાનું છે। પાન નંબર 118 ઉપર ટપકા જોડો અને લખો। तो बाळको आ प्रमाणे तमारे टपका जोड़वाना छे अने झझबलानो ज लखवानो छे। आ पेज तमारे स्वाध्याय पोथी में होमवर्क करवानुं छे। तमारे स्वाध्याय पोथी में आ प्रश्न 10 पूरो करवानो छे। आ प्रमाणे तमे टपका पहला जोड़वाना छे अने पछी नीचेना खाली खाना में तमारे ह हरण न ह लखवानो छे। एवी रीते द ध अने अळ लखवानो छे अने पान नंबर 118 पूरो करवानो। એવી જ રીતે પાન નંબર 119 ઉપર તમને પણ આપ્યું, જે આપ્યું છે રસવવાળું દીર્ઘવાળું, એ જ પ્રમાણે તમારે આ શબ્દ અક્ષર પણ તમારે નીચેના ખાનામાં લખવાના છે અને આ પાનું તમારે 119ના મૂળાક્ષર લખીને પૂરું કરવાનું છે। હવે જુઓ પ્રશ્ન 12, શબ્દ લખી વાક્ય ફરીથી લખો। તમને નમૂનો આપ્યો છે, જુઓ અહીંયા ચીકુનું ચિત્ર બતાવ્યું છે અને આગળ લખ્યું છે મને, તો મને ચીકુ આપ, એટલે આ ચીકુ આપણે વચ્ચે લખ્યું, તો આપણે વાક્ય શું બનાવ્યું અહીંયા ઉદાહરણમાં, મને ચીકુ આપ। જો આપણે બીજું વાક્ય જોઈએ, અહીંયા બીજું વાક્યમાં શું છે, અહીંયા ગુલાબનું ફૂલ આપ્યું છે અને લાલ છે, તો આપણે શું લખીશું, ગુલાબ, ગુલાબ લાલ છે, તો આપણે અહીંયા શું લખીશું, ગુલાબ લાલ છે। આ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે। આ શેનું ચિત્ર છે, આ મુંગટ છે, તો મુંગટ પહેરવાની મજા પડે, આખું વાક્ય આપણે અહીંયા લખવાનું છે, મુંગટ પહેરવાની મજા પડે। પાન નંબર 120 ઉપર તમને ચિત્રમાં આપ્યું છે ઘુવડનું, તો અહીંયા લખવાનું, ઘુવડ રાત્રે જાગે, તમારે આ વાક્ય લખવાના છે। મેં તમને અહીં નમૂનો આપ્યો છે, એ પ્રમાણે તમારે બધા વાક્ય લખવાના છે। હવે જુઓ એના પછી પ્રશ્ન 13 વાંચો અને લખો। તમારે આ વાક્ય વાંચવાના છે અને સારા અક્ષરે સામે લખવાના છે। ગોવાળ ગાય ચારે, તો આપણે પણ અહીંયા લખવાનું છે વાંચતા જઈને, ગોવાળ ગાય ચારે, એ પ્રમાણે તમારે બધા જ વાક્ય પાન નંબર 120ના વાંચીને સાડા અક્ષરે લખવાના છે। પાન નંબર 121 પર 14મો પ્રશ્ન, જોડકડું વાંચો, સાચા ચિત્રની પર ચોરસમાં ખરાની નિશાની કરો। પહેલું છે, સુથારભાઈ લાકડું લઈને કરવત વડે કાપે, ટેબલ ખુરશી કરવા માટે આડું ઊભું માપે, તો આ શું ચિત્ર છે, સુથારનું, તો આપણે અહીંયા ખરાની નિશાની કરવાની છે। બીજું ચિત્ર છે, દરજી મારું શર્ટ સીવે ને ઉપર બટન ટાંકે, બેન મારી ઘાઘરી સીવે, બેન માટે ઘાઘરી સીવે, ઉપર આભલા રાખે, એ કામ કોણ કરે છે, તો દરજી, તમારે આ પ્રમાણે દરજી ઉપર ખરાની નિશાની કરવાની છે। તો જો બાકીના જોડકના પણ તમારે ગાવાના છે અને શેની સાથે તમારે લખવાનું છે એ તમારે જે ચિત્ર આવે એ વાંચી તમારે એને ખરાની નિશાની કરવાનું છે। જુઓ તો આમાં કુંભાર છે, આ જોડકડામાં કડિયા ઉપર તમારે ખરાની નિશાની કરવાની છે। એ જ પ્રમાણે તમારે પાન નંબર 122 ઉપર ખેડૂત પર, પછી ગોવાળ, અહીંયા ડૉક્ટરના ચિત્ર ઉપર અને છેલ્લે આપણે આ લુહાર ઉપર ખરાની નિશાની કરવાની છે। પાન નંબર 123 ઉપર તમને પ્રવૃત્તિ આપી છે, અહીંયા તમારે તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવવાના છે। મેં તમને શબ્દ બનાવીને બતાવ્યા છે, પહેલો શબ્દ છે ઉજાણી, બીજું છે ઉજાસ, ત્રીજું ઉકળાટ, ચોથું છે ઉતરાણ, એના પછી શબ્દ બનશે ઉદારતા અને પછી બનશે ઉપવાસ। આ પ્રમાણે તમારે શબ્દ બનાવવાના છે, એવી જ રીતે તમારે સામે પણ ઊનના ઉપરથી શબ્દ બનાવીને તમારે લખવાના છે। પ્રવૃત્તિ બીજી, ચોરસમાં આપેલા અક્ષરને પંક્તિમાં શોધી તેના ઉપર ગોળ કરો। તમારે અહીંયા ર રમકડાનો ર આપ્યો છે, જ્યાં ર હોય તેના ઉપર તમારે આ પ્રમાણે ગોળ કરવાનું છે। એવી રીતે અહીંયા જો ઝ, જ્યાં ઝ છે તેમાં તમારે ઝ ઝભલાનો ઝ સુધી આ પ્રમાણે ગોળ કરવાના છે। એવી રીતે તમને નીચે હ આપ્યો છે, તો હ પર જ્યાં હોય
જ્યાં હરણનો હર તમને દેખાય વાક્યમાં ત્યાંને પણ તમારે ગોળ કરવાનું છે. એ જ રીતે આ નીચેના અક્ષરમાં તમારે ગોળ કરવાનું છે. પાન નંબર 124 ઉપર પ્રશ્ન ત્રીજો, નીચેના આ નીચે આપેલા સાધનો કોણ વાપરે છે તેની તમારે ચર્ચા કરવાની છે. તો જુઓ, આ તમને બધા ઓજારના નામ આપ્યા છે કે કઈ કોણ કોણ વસ્તુ વાપરે તેના આપણે મેં તમને અહીં નામ લખીને બતાવ્યા છે. તમારે તમારા માતા પિતા સાથે વિગતે સમજ મેળવવાની છે કે કોણ કયું હથિયાર વાપરે. આપણે પાઠમાં શીખી ગયા છે. પાન નંબર 125 ઉપર તમને વાર્તા આપી છે. આ ચિત્ર વાર્તા છે. તમે પણ સાંભળી હશે કે બે બિલાડી, પહેલા ચિત્રમાં કીધું છે બે બિલાડી શું લઈને આવી છે, એક રોટલી લઈને આવી છે, રોટલો લઈ આવી છે, અને બે બિલાડી રોટલો ખાવા માટે ઝઘડે છે. ને એમાં આ વાંદરો ભાઈ ઝાડ પરથી જોઈ છે કે બિલાડી ઝઘડે છે, એટલે વાંદરાભાઈ બિલાડી પાસે આવે છે કે તમે ઝઘડો ના કરો, હું આ ત્રાજવા વડે તમને તોલીને આપીશ, અડધો ભાગ કે કોને કેટલો ભાગ આપવો. એટલે બિલાડી એની વાત માની જાય છે અને ત્રાજવાભાઈને ત્રાજવામાં વાંદરાભાઈને રોટલો તોલવાનું કહે છે. પછી વાંદરાભાઈ શું કહે છે, કરે છે કે બંને રોટલો અડધો અડધો તોડીને આજુબાજુના પલ્લામાં મૂકે છે. એટલે કહે છે કે કાગડો બિલાડી શું બિલાડીને કહે છે કે એકમાં વધારે છે એકમાં ઓછું છે, તો જેમાં વધારે છે તેમાંથી વાંદરાભાઈ જાતે ખાઈ જાય છે. એટલે પેલો ભાગ વાંદરાભાઈ એક ભાગમાંથી ખાય છે તો બીજો ભાગ પાછો નમી જાય, એટલે બીજા ભાગમાંથી ખાઈ જાય છે. એમ વાંદરાભાઈ ચાલાકીથી બિલાડીનો આખો રોટલો ખાઈ જાય છે અને આખરે બિલાડી ખાધા વગર જતી રહી છે. એટલે આ પાઠ માટે શું બોધ મળે કે લડાઈ કરવી નહીં, બેની વચ્ચે ત્રીજો એટલે વાંદરાભાઈ ફાવી ગયા. આ વાર્તા પણ તમારે તમારા વાલીની મદદથી તમે ફરી સાંભળજો.